પ્રિવેશિએશન વી આર સિંગ અબાઉટ અ પ્રાઇસિંગ મેથડ ઇન વિચ આપણે 10 કે 11 સમજ્યા હતા. હવે આપણે 11 થી O and 1 પ્રાઇસિંગ થી આપણે સ્ટાર્ટ કરશું. In this method, marketer changes the same pricing to all customer irrespective of the quantities to the purchase. એટલે એમ કે પ્રાઇસ સેમ જ રાખશે, પણ એ લોકો શું કરે તો કે અમુક એવી ક્વોન્ટિટી ઊભી કરે. સિંગલ પ્રાઇસિંગ ડઝ નોટ અલાઉ ઇન ધીસ બાર્ગેનિંગ, એટલે આમાં કોઈ અલગ અલગ પ્રાઇસિંગ આવતી નથી. કન્સેશન વિચ મીન્સ અ માર્કેટર રિલીવ્ડ ફ્રોમ ઓલ ધીસ ટ્રબલ્સ. ફોર એક્ઝામ્પલ અ રિટેલર ચેન લાઇક, એટલે એ લોકો રિટેલર એક જ જગ્યાએ બધી વસ્તુ મળી જશે, લાઇક બિગ બજાર, then pantaloons and other branded store which is in this pricing. એટલે કે O ની પ્રાઇસ 1 પ્રાઇસિંગ કોણ યુઝ કરે છે તો કે બિગ બજાર છે, પેન્ટાલુન્સ છે, then અલગ અલગ મોલ છે, બધા પ્રોડક્ટ આવી આ પ્રાઇસિંગની મેથડ યુઝ કરે છે. then negotiated pricing. In negotiated pricing, the price of the product depends on the capacity of consumer how much they can bargaining. આ કોના પર ડિપેન્ડ કરે છે નેગોશિએટ પ્રાઇસ તો કે કન્ઝ્યુમર ઉપર કરે છે. કે કન્ઝ્યુમર છે સેલરને કેવી રીતના કન્વિન્સ કરે કે પ્રાઇસના બાર્ગેનિંગ કરે, કે ઓછી પ્રાઇસ કરાવડાવે, કે તમે કોઈ પણ વસ્તુ 10 રૂપિયાની હોય તો તમારે એને 6 કે 7 રૂપિયામાં કેવી રીતે કન્વર્ટ કરાવી, એ બાર્ગેનિંગ કરી કોણ તો એના કોના પર ડિપેન્ડ છે તો કે કોઈ કન્ઝ્યુમર, પર્ટિક્યુલર કન્ઝ્યુમર છે એના પર ડિપેન્ડ કરે છે. The price of the product differ from the consumer to consumer. એટલે આમાં કોઈ પ્રાઇસ ફિક્સ આપવામાં આવતી નથી, કન્ઝ્યુમર ટુ કન્ઝ્યુમર ચેન્જ છે. કોઈને આપણે કઈ આટલા રૂપિયા કીધા તો 10 રૂપિયા જતા રહેશે, અમુક એવા બાર્ગેનિંગ કરવામાં પાવરફુલ હશે તો એ ઓછા કરાવીને વસ્તુ લેશે. Therefore the consumer who does not have a bargaining skill, કે જેની પાસે બાર્ગેનિંગ સ્કિલ નથી, will pay higher price of the product. એ લોકો હાયર પ્રાઇસ પ્રોડક્ટ પર આપી દેશે. And to another consumer who bargaining with the marketer, for example unorganized retailing, a small retail shop, local consumer shop follows in this pricing. Now next is the administrative pricing. In this pricing, a marketer has to follow government rules and regulation. ગવર્મેન્ટના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પર ડિપેન્ડ કરે છે. હિયર પ્રાઇસ ઇઝ ફિક્સ્ડ બાય ગવર્મેન્ટ પ્રાઇસ ફિક્સ કરી દે છે. ફોર એક્ઝામ્પલ ટીલ નાવ ગવર્મેન્ટ ફિક્સ ધ પ્રાઇસ ઓફ ઓઇલ, પેટ્રોલ, ગેસ, એના બધાના પ્રાઇસ ગવર્મેન્ટે ફિક્સ કરી દીધા છે કે ઓઇલ, પેટ્રોલ કે જેને આપણે વધારે લઈ શકતા નથી. ધેન 13 ઇઝ એડમિનિસ્ટ્રેટિવ પ્રાઇસિંગ. આપણે જોયું કે એના ગવર્મેન્ટ છે એ લોકો રૂલ કે રેગ્યુલેશન્સ બહાર પાડી દે કે તમે આટલી વસ્તુ તમે આટલી વસ્તુ આટલા પ્રાઇસમાં જ તમે ખરીદી શકો છો. Now 14 is a promotion pricing. In this pricing method based on the sales promotions adopted marketers, for example clearance sales, એટલે કે આપણે કોઈ પણ પર્ટિક્યુલર જગ્યાએથી વસ્તુ ખરીદતા હોય લોકો સેલ ઊભો કરે કે અમુક એવી એટ્રેક્ટિવ ઓફર આપે કે ડિસ્કાઉન્ટ આપે, બોનસ આપે, એના ઉપરથી વસ્તુ ખરીદતા હોય છે. In this case marketer want to clear of his old stock, offer the product the price making a discount of the price. એટલે એમ કહે છે કે જેનો ઓલ્ડ સ્ટોક, જૂનો સ્ટોક પડ્યો હોય, અત્યારે કોઈ લેવામાં ન આવતા હોય તો એની ઓફર કે ડિસ્કાઉન્ટ ઉપર એ સ્ટોકને જવા દે છે. Price discounting and allowances. Many marketers price discount and allowances to their trades and consumer volume purchase, advance payment, etc. એટલે પ્રાઇસ ડિસ્કાઉન્ટ એન્ડ અલાઉન્સીસમાં કેવું થાય છે તો કે વોલ્યુમ પરચેસ કરે, વધારે પ્રમાણમાં પરચેસ કરે તો એડવાન્સ પેમેન્ટ કરે તો એના લીધે તમને થોડુંક અમુક પ્રકારનું જે ડિસ્કાઉન્ટ આપવામાં આવે એ એનો આમાં સમાવેશ થાય છે. ઇટ નીડ એ કેરફુલ પ્લાનિંગ ઇન એનાલિસિસ. આમાં શું તો વધારે પડતું એનાલિસિસ કરવામાં આવે છે પ્લાનિંગ પર. Discounting price has now become a common technique and the self-destruct by the always being on sale. હવે આ કેવી ટેકનિક થઈ ગઈ છે તો કે always being in sale થઈ ગઈ છે. Companies facing overstock and the offer is a high discount trader and consumer. કંપની કેવી તો કે વધારે પ્રમાણમાં હાઈ ટ્રેડ કરવા માટે શું કરે તો કે અમુક પ્રકારના ડિસ્કાઉન્ટ કન્ઝ્યુમર સામે મૂકતી હોય કે જેથી કરીને કન્ઝ્યુમર એનાથી અટ્રેક્ટ થઈને વસ્તુ શું કરે તો કે ખરીદે છે. As the per research on 35% buyer are a price sensitive. એટલે ખરીદી કરવાવાળામાંથી કેટલા તો કે 35% બાયર કેવા હોય છે તો કે સેન્સિટિવ હોય છે. સો ડિસ્કાઉન્ટ ઇઝ ઓનલી યુઝફુલ માર્કેટર કેન ગીવ અ લો રિટર્ન એન્ડ કન્ઝ્યુમર્સ આર વિલિંગ ટુ બાય ધ પ્રોડક્ટ. એટલે જે ડિસ્કાઉન્ટ કરાવવાવાળા કેવા હોય લોકો તો કે જે બાકીના જે 65% લોકો હોય ત્યાં એ લોકો ખાલી ખોટી માથાકૂટ કરીને ડિસ્કાઉન્ટ કરી કોઈ વસ્તુ ખરીદતા નથી. Example, a marketer offers into marketer products at list price is equal to 5000. એવરેજ ડિસ્કાઉન્ટ કોઈ પણ 5000ની વસ્તુ છે તો એના પર એવરેજ ડિસ્કાઉન્ટ આપે કેટલું તો કે 500 રૂપિયાનું 10% ડિસ્કાઉન્ટ, એટલે 500 રૂપિયાનું ડિસ્કાઉન્ટ આવે અને પ્રમોશનલ એક્સપેન્સ કેટલું તો કે
એવરેજ 15%, કે જે એની પ્રોફિટ તો એ 750 રૂપિયા એ મૂકે તો કોઈ પણ વસ્તુ એ ખરીદશે કેટલામાં, એને કેટલી પડશે? ફિક્સ રેટ હોય તો 100 રૂપિયા, અને તો નેટ પ્રાઇસ આપણને કેટલી મળશે? તો કે 3650. એટલે આવી રીતના એક્ઝામ્પલ આપણે જોઈએ કે માર્કેટર ઓફર આટલી હોય છે ત્યારે એની પ્રાઇસ કેટલી હોય? તો કે બે થઈને 5000 હોય છે. In terms discount, a price concern those buyers who pay their bill promptly. ડિસ્કાઉન્ટ કોના માટે આપવામાં આવે? તો કે જે પ્રાઇસને કન્સર્ન જે બાયર છે એ આપણને એડવાન્સ પેમેન્ટ કરે, કે જે વધારે પ્રમાણમાં જલ્દી આપણને પેમેન્ટ કરાવતા હોય એવા લોકોને આપણે ડિસ્કાઉન્ટ આપીએ. Then second is a bulk discount, a price concession those buyers who buy large quantities of the same product of the equal all customers. It depends on number of orders and number of unit order at a particular time period. એટલે એમાં એવું કહેવા માગે છે કે કેવા લોકોને? તો કે બલ્ક પ્રમાણમાં બલ્ક ડિસ્કાઉન્ટ, એટલે કે એકદમ વધારે પ્રમાણમાં વસ્તુ લેતા હોય, છૂટ ઇક્વલ ફોર ધ કસ્ટમર, બધા કસ્ટમર સરખા ન હોય ત્યારે એના માટે, ત્યારે એ શું કરે? તો કે વધારે પ્રમાણમાં બલ્ક ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. અને એ કેટલા પીરિયડ માટે હોય? તો કે અમુક ટાઈમ પીરિયડ માટે જ હોય છે. ઓપરેશનલ ડિસ્કાઉન્ટ, અ પ્રાઇસ કન્સેશન ફોર ચેનલ મેમ્બર્સ હુ વિલ પરફોર્મ. ઓપરેશનલ ડિસ્કાઉન્ટ એટલે કહેવાય કે જે લોકો એ ચેનલમાં પરફોર્મ કરતા હોય, જેમ કે હોલસેલર છે તો એ કોને? તો કે રિટેલરને, કોઈ પર્ટિક્યુલર રિટેલર અને મેન્યુફેક્ચરર સુધીનું આમથી આમ ચેનલનું વર્ક કરે છે, એ બેની ચેનલને સંભાળે રાખે છે, તો એ અમુક પ્રકારનું ડિસ્કાઉન્ટ લઈને જશે. ટ્રેડ ડિસ્કાઉન્ટ, સમ સ્પેસિફિક ફંક્શન્સ લાઇક પ્રમોશન, બલ્ક સ્ટોરેજ, કસ્ટમર ડેટાબેઝ, એ કેના ઉપર આપવામાં આવે છે? તો કે ટ્રેડ ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે એવા જે લોકો પીપલ છે એ લોકોને. સિઝનલ ડિસ્કાઉન્ટ, અ પ્રાઇસ કન્સેશન ફોર ધોઝ બાયર્સ હુ બાય ધ પ્રોડક્ટ ડ્યુરિંગ ઓફ સિઝન. હવે કોઈ પણ ઓફ સિઝન, જેની સિઝન હોય ત્યારે એ વસ્તુ લે, એના કરતાં ઓફ સિઝનમાં લે ત્યારે એને એ પ્રકારનું ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. ધેન સ્પેશિયલ અલાઉન્સીસ, એન્ડ એડિશનલ પે ફોર ધોઝ મિડલમેન હુ પાર્ટિસિપેટ ઇન ધ કંપની સ્પેશિયલ એક્ટિવિટીઝ. સ્પેશિયલ અલાઉન્સીસ કોને આપવામાં આવે? જે કંપનીની જે પાર્ટિસિપન્ટ એક્ટિવિટી થતી હોય એમાં એ લોકો પાર્ટિસિપેટ કરે તો એ લોકોને સ્પેશિયલ અલાઉન્સ આપવામાં આવે છે. ધેન એક્સટ્રેડ ઇન અલાઉન્સીસ ફોર બાઇંગ અ ન્યૂ પ્રોડક્ટ વિથ અ ટર્નિંગ ઇન ઓલ્ડ પ્રોડક્ટ. આપણે અત્યારે એવું ચાલે છે કે આપણે જૂની વસ્તુ આપીએ અને નવી વસ્તુ ખરીદી લઈએ તો એમાં અમુક પ્રકારનું ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. પ્રમોશનલ અલાઉન્સીસ ઇન વિચ ફોર પાર્ટિસિપેટિંગ ઇન કંપનીઝ એડવર્ટાઇઝિંગ એન્ડ સેલ્સ કંપનીઝ. પ્રમોશનલ જે લોકો માર્કેટિંગનું વર્ક કરતા હોય, પ્રમોશનિંગ કરતા હોય, એ લોકોને એના પ્રમાણમાં પ્રમોશનલ માર્કેટિંગનું લોકોને એડવાન્ટેજ આપવામાં આવે છે, એટલે કે એડવર્ટાઇઝિંગને એવું બધું કરે તો એ લોકોને ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. ધેન FOB પ્રાઇસિંગ, એટલે ઇન ધીસ મેથડ માર્કેટર્સ ડિસાઇડ ધ પ્રાઇસ બાય શોરૂમ બાય એક્સ ફેક્ટરી પ્રાઇસ, એટલે કોઈ અગાઉના કોઈ વ્યક્તિએ વર્ક કરેલું એના પર ડિપેન્ડ કરી અને એ લોકો પ્રાઇસ ડિસાઇડ કરે છે. Then with the in ex factory price, the consumer has to pay all of the expenses like transportation, freight, etc. The marketing will only supply the product on the courier of point. It is known as a free on the board pricing. And last is a monopoly pricing. Monopoly pricing એટલે કેવું? તો કે market given a unique position for the marketer as there is no competitor of the પ્રોડક્ટ. એમાં કોઈ કોમ્પિટિટર કોઈ પણ વસ્તુ સેલ કરી તો માર્કેટમાં આપણે એક જ વસ્તુ સેલ કરતા હોય, એની આપણને મોનોપોલી હોય, આપણે જેટલા માંગીએ ને એટલા આપણને પૈસા મળતા હોય, તો એ લોકો પ્રાઇસ કોણ કેમ ડિસાઇડ કરે? તો માર્કેટર એન્જોય ટોટલ ફ્રીડમ ધ ફિક્સ પ્રાઇસ, એટલે એની જે ફ્રીડમ છે ને એ એમને જળવાઈ રહે, કારણ કે એની કોમ્પિટિશનમાં કોઈ હશે નહીં. ઇટ ઇઝ અ સુટેબલ ફોર ન્યૂ ઇનોવેટિવ પ્રોડક્ટ સો ધેટ ઇઝ અ પ્રોફિટ ઇઝ મેક્સિમાઇઝ. હવે એ મોનોપોલીવાળી વસ્તુમાં કોઈ એની સાથે ન પહોંચી શકે એના માટે એ અમુક વસ્તુનું ઇનોવેશન કરતા રહે કે જે એની વસ્તુ છે એ કેવી રહે છે? તો કે પ્રોફિટ મેક્સિમાઇઝ કરાવે છે. થેન્ક યુ વેરી મચ. ધીસ ઇઝ અ ચેપ્ટર ઓફ સેકન્ડ ઇઝ અ પ્રાઇસિંગ.